वंदे मातरम। ऑक्सफर्ड स्कूल में आप सब विद्यार्थी मित्रों हार्दिक स्वागत है। विषय विज्ञान प्रकरण नंबर 16 प्रकाश, तेना विषय अपने अभ्यास करी रहा छे। गत वीडियो लेक्चर नी अंदर आपणे समतल अरीसामां रचाता प्रतिबिंब जे छे तेना विषयनो अभ्यास जे छे आपणे कर्यो हतो। तेनी अंदर आपणे एवुं जोयुं हतुं के ज्यारे समतल अरीसा वडे जे प्रतिबिंब रचाय छे ते प्रतिबिंबने आपणे कोई पडदा उपर जे छे झीली शकातुं नथी, तेना विषयनो अभ्यास जे छे कर्यो हतो। अने अरीसा नी अंदर जोता तमारो जे डाबो भाग छे ए जमणी बाजु देखाय छे अने जमणो भाग जे छे ए डाबी बाजू जे छे जोवा मळे छे, जेने आपणे पार्श्व व्युत क्रम तरीके ओळखीए छे। तेना विषयनो अभ्यास जे छे गत वीडियो लेक्चर नी अंदर आपणे कर्यो हतो। हवे आजे आ वीडियो लेक्चर नी अंदर आगळनो अभ्यास करीशुं जेनो टॉपिक छे नियमित परावर्तन अने अनियमित परावर्तन। परावर्तन विशे आपणे अत्यार सुधी जे काही समजूती मेळवी छे, हवे एना परावर्तनना बे एना नियम छे। पेलुं छे नियमित परावर्तन, बीजुं छे अनियमित परावर्तन। तो अनियमित परावर्तन कोने कहेवाय, नियमित परावर्तन कोने कहेवाय, तेना विषयनो आपणे अभ्यास जे छे करवाना छे। तो हवे मानो के कोई खरबचड़ी सपाटी छे, कोई खरबचड़ी जग्या छे, तेना उपर ज्यारे प्रकाशना किरणो ज्यारे आपात थाय छे, प्रकाशना समांतर किरणो ज्यारे तेना उपर आपात थाय छे, त्यारे तेनुं परावर्तन केवी रीते थतुं हशे ते तमे विचारो। तो अहीं एक हुं आकृति दोरुं छुं, तेमां बधा जोजो। मानी लो के અહીં એક અનિયમિત સપાટી રહેલી છે, શું છે તો કે અનિયમિત સપાટી। અનિયમિત સપાટી ઉપર જ્યારે કોઈ પ્રકાશના સમાંતર કિરણો પડે છે, અનિયમિત સપાટી ઉપર જ્યારે પ્રકાશના આવી રીતે સમાંતર કિરણો જ્યારે પડે છે ત્યારે તેનું પરાવર્તન થાય છે। હવે જો આ કોઈ અનિયમિત સપાટી છે, તેના ઉપર પ્રકાશના જ્યારે સમાંતર કિરણો જ્યારે તેના ઉપર આપાત થાય છે ત્યારે તેનું આ જે કિરણો જે છે તેનું પરાવર્તન થાય છે। તે પરાવર્તન જે છે એ કોઈ પણ દિશામાં થઈ શકે છે, પરાવર્તન છે તેને આપણે અનિયમિત પરાવર્તન કહેવામાં આવે છે। શું કહેશું? અનિયમિત પરાવર્તન જ્યારે પ્રકાશના કિરણો સમાંતર ખરબચડી સપાટી ઉપર આપાત થાય છે તો પરાવર્તિત કિરણો જે છે એ વેર વિખરાયેલા હોય છે, એટલે કે અનિયમિત હોય છે। તેથી આવા પરાવર્તનને આપણે અનિયમિત પરાવર્તન તરીકે ઓળખીએ છીએ। અનિયમિત પરાવર્તન જે છે તો આ જે પરાવર્તનના જે નિયમો જે છે તે દરેક બિંદુ ઉપર જે છે ઈ તે શક્ય જે બને છે કે દરેક બિંદુએથી તે પરાવર્તિત જે છે થાય છે, જેટલા પણ કિરણો સમાંતર તેના પર આપાત થયા છે દરેકનું શું થાય છે તો કે પરાવર્તન જે છે થાય છે, પરંતુ કોઈ પણ દિશામાં જે છે પરાવર્તન થઈ શકે છે અનિયમિત પરાવર્તન। ત્યાર પછી માની લો કે કોઈ લીસી સપાટી છે, કોઈ સમાંતર અથવા તો લીસી સપાટી છે, બરાબર છે, માનો કે અરીસો છે, તો અરીસો જે છે લીસી સપાટી છે, બરાબર છે। જ્યારે અરીસા ઉપર માની લો કે પ્રકાશના સમાંતર કિરણો આપાત થાય છે આવી રીતે,
कोई लीसी सपाटी पर जरा प्रकाश ना किरणों आपात थाय छे त्यारे तेनु नियमित परावर्तन थाय छे એટલે કે તે સમાંતર જે છે પાછા ફરે છે तो आ परावर्तन में शू जो अपने तो जय कोई लीसी अथवा तो समतल सपाटी है प्रकाश न किरणों आपात थे तरह सामांतर परावर्तित थे एट्ले कोई एक चौक्स दिशा अंदर शू थे तो परावर्तित थे तो आवा परावर्तन ने अपने कही नियमित परावर्तन नियमित परावर्तन जयरे परावर्तित थे किरणों द्वारा प्रतिबिंबो मेळवी शकीए छीए अने अनियमित परावर्तन द्वारा प्रतिबिंब मेळवी शकता नथी अनियमित परावर्तन द्वारा आपणे आपणी आसपासनी दरेक वस्तुओ जे छे तेने जोई शकीए छीए कोई वस्तु जे छे तेमांथी प्रकाश जे छे आपणी आंख सुधी पहोंचे छे त्यारे ते वस्तुने आपणे जोई शकीए छीए जे अगाउ आपणे अभ्यास कर्यो हतो ते प्रमाणे तमे जाणो छो एटले के तमे अहीं जे छे परावर्तनना जे नियमो छे एक छे अनियमित परावर्तन बीजुं छे नियमित परावर्तन तो नियमित परावर्तन कोने कहेवाय अनियमित परावर्तन कोने कहेवाय तेना विशे जे छे हवे तमे समजी ग्या छो हवे शुं आपणे बधी ज वस्तुओ जे छे ई परावर्तित प्रकाशना कारणे जोई शकीए छीए तेना विशेनो अभ्यास जे छे ई करवाना छे એટલે કે આ જે કઈ પરાવર્તિત પ્રકાશ થયો છે અનિયમિત પરાવર્તન હોય કે નિયમિત પરાવર્તન હોય તો આપણી આસપાસની દરેક વસ્તુઓ જે છે એને શું પરાવર્તિત પ્રકાશના લીધે આપણે જોઈ શકીએ છીએ તો કે હા આપણે જે કઈ વસ્તુ જોઈ શકીએ છીએ તે શેના લીધે જોઈ શકીએ છીએ તો કે પ્રકાશના પરાવર્તન થવાના લીધે અથવા તો પ્રકાશ જે છે તે કોઈ સપાટી સાથે અથડાય અને ત્યાંથી પરાવર્તિત થાય તો આપણે એ વસ્તુને આપણે જોઈ શકીએ છીએ તમારી આસપાસની લગભગ બધી વસ્તુઓ જે છે તે તમને પરાવર્તિત પ્રકાશના કારણે જ દેખાય છે ઉદાહરણ તરીકે માની લો કે ચંદ્ર અને જે પૃથ્વી જે છે ચંદ્રને આપણે જોઈ શકીએ છીએ પૃથ્વી ઉપરથી ચંદ્ર એ સૂર્યમાંથી જે પ્રકાશ જે છે પ્રાપ્ત કરે છે તેને પરાવર્તિત કરે છે એટલે કે સૂર્ય પ્રકાશમાંથી જે કિરણો જે નીકળે છે તે ચંદ્ર ઉપર પડે છે અને ચંદ્ર જે છે પૃથ્વી ઉપર એ પ્રકાશને શું કરે છે તો કે પરાવર્તિત કરે છે તેથી આપણે ચંદ્રને જે છે જોઈ શકીએ છીએ આ રીતે આપણે ચંદ્રને જોઈ શકીએ છીએ સાથે જે વસ્તુઓ બીજી વસ્તુઓના પ્રકાશમાં ચમકે છે તેને પરપ્રકાશિત વસ્તુઓ કહેવાય બરાબર સમજજો જે વસ્તુઓ બીજી વસ્તુઓના પ્રકાશમાં ચમકે છે તેને આપણે પરપ્રકાશિત કહેવામાં આવે છે ઉદાહરણ તરીકે ચંદ્ર ચંદ્ર જે છે સ્વયં પ્રકાશિત નથી તો ઈ જે ચમકે છે આપણે તેને જોઈ શકીએ છીએ તો શેના દ્વારા જોઈ શકીએ છીએ તો કે સૂર્યમાંથી આવતા કિરણો જે છે તેને આપણી ઉપર પૃથ્વી ઉપર તે પરાવર્તિત કરે છે જેથી તે ચંદ્ર છે શું થાય છે તો કે પ્રકાશિત થાય છે જે આપણે જોઈ શકીએ છીએ તેવી જ રીતે માનો કે આપણી ઓરડાની અંદર કોઈ એક રૂમની અંદર કોઈ ટેબલ પડ્યું હોય કોઈ બીજી વસ્તુ પડી હોય તેને તમે જોઈ શકો છો તો સૂર્યમાંથી આવતા જે કિરણો જે છે એટલે કે જે પ્રકાશના સમાંતર કિરણો છે તે પૃથ્વી ઉપર કોઈ પણ જગ્યાએ પડે છે અને તેનું અનિયમિત પરાવર્તન થવાના લીધે તમે આસપાસની તમારા રૂમની અંદર રહેલી દરેક વસ્તુને તમે જોઈ શકો છો તો આવી વસ્તુ કે જે બીજા કોઈ વસ્તુના પ્રકાશ ઉપરથી તમે તેને જોઈ શકો છો કોઈ બીજી વસ્તુઓના પ્રકાશમાં તે ચમકે છે તેને આપણે પરપ્રકાશિત વસ્તુઓ તરીકે ઓળખવામાં આવે છે બીજી બાજુ કે અન્ય એવી વસ્તુઓ
માનો કે પર પ્રકાશિત વસ્તુના ઉદાહરણોની વાત કરીએ તો કે માની લ્યો કે આપણે રૂમમાં રહેલા પંખા છે ટીવી છે સોરી ટીવી તો છે તે સ્વયં પ્રકાશિત છે તે એમાંથી પોતામાંથી જે છે એ પ્રકાશની જે ઉત્પન્ન થાય છે બરાબર છે માની લ્યો કે ટેબલ છે ખુરશી છે બરાબર છે તેમજ બીજી અન્ય એવી વસ્તુઓ માની લ્યો કે તમારી જે પેન્સિલ છે પેન છે નોટબુક છે આ બધી જ વસ્તુઓ જે છે કેવી છે પર પ્રકાશિત છે પોતાનામાંથી કોઈ પ્રકાશ ઉત્પન્ન થતો નથી બીજા પ્રકાશમાં આપણે તેને શું કરીએ છીએ તો કે જોઈ શકીએ છીએ તેવી જ રીતે થોડીક એવી વસ્તુઓ કે જે પોતાનો સ્વયં પ્રકાશ ઉત્પન્ન કરે છે એટલે કે પોતે પોતાનામાંથી પ્રકાશને ઉત્સર્જિત કરે છે બરાબર છે જેમ કે સૂર્ય છે તે પોતાને પોતાનામાંથી જે છે પ્રકાશ ઉત્પન્ન કરે છે બરાબર છે મીણબત્તી છે તો મીણબત્તી જે છે જ્યોતને જ્યારે સળગાવો છો ત્યારે તે પોતે પણ શું કરે છે તો કે પ્રકાશ જે છે ઉત્પન્ન કરે છે અને વિદ્યુત બલ્બ જે બલ્બના ગોળાઓ છે તેને આપણે જોયા છે તે પણ પોતે પોતાનો જે છે પ્રકાશ જે છે ઉત્પન્ન કરે છે અને તેમનો પ્રકાશ આપણી આંખ ઉપર પડે છે જેથી આપણે વસ્તુઓનો પ્રકાશ જે છે જોઈ શકીએ છીએ એટલે આવા બધા જે વસ્તુઓ છે તેને આપણે વસ્તુ જે છે પોતાનામાંથી પોતાનો પ્રકાશ જે છે ઉત્પન્ન કરે છે તેને આપણે સ્વયં પ્રકાશિત વસ્તુઓ કહેવામાં આવે છે ખ્યાલ આવે છે જે વસ્તુ પોતાનામાંથી પ્રકાશ ઉત્પન્ન કરે તેને આપણે શું કહીએ છીએ તો કે સ્વયં પ્રકાશિત વસ્તુ જે વસ્તુ પોતાનામાંથી પ્રકાશ ઉત્પન્ન નથી કરતા અને બીજા પ્રકાશની હાજરીમાં આપણે તેને જોઈ શકીએ છીએ તેને આપણે કહેવાય પર પ્રકાશિત વસ્તુ આવે છે તો સ્વયં પ્રકાશિત વસ્તુઓ અને પર પ્રકાશિત વસ્તુઓ જે છે તેમના વચ્ચેનો તફાવત જે છે તમે હવે સમજી ગયા છો તો કે આ જે વસ્તુ સમજ્યા પછી આપણને એટલો ખ્યાલ આવી ગયો છે કે જો નિયમિત પરાવર્તન હોય તો પ્રતિબિંબ જે છે આપણે મેળવી શકીએ છીએ કોઈ એક જગ્યા ઉપર પડદા ઉપર તેને ઝીલી શકાય છે અનિયમિત પરાવર્તન હોય તો આપણે તે પ્રતિબિંબ જે છે કોઈ એક જગ્યા પર મેળવી શકાતો નથી પરંતુ આસપાસની વસ્તુઓ જે છે તેને આપણે જોઈ શકીએ છીએ તો આ પ્રમાણે નિયમિત પરાવર્તન અનિયમિત પરાવર્તન તેમજ પ્રકાશિત જે વસ્તુઓ જે છે એ સ્વયં પ્રકાશિત છે બાકીની જે છે એ બધી કેવી છે તો કે સ્વયં પ્રકાશિત છે ને બીજી બધી છે પર પ્રકાશિત છે ત્યાર પછી આગળનો ટોપિક જે છે તેને ભણીએ બુઝોને હવે એક એવો પ્રશ્ન થાય છે કે જો પરાવર્તિત કિરણો જે છે તેને અન્ય અરીસા ઉપર જ્યારે આપાત કરવામાં આવે તો ફરીથી શું તે પરાવર્તિત થાય છે ઉદાહરણ તરીકે અહીં જે માનો કે અરીસો છે બરાબર અહીંયા આપણે અરીસો લીધો છે એના ઉપર જે છે અહીંયા કિરણો જે છે આપાત કર્યા છે કિરણો જે છે પરાવર્તિત થયા છે અહીંયા માનો કે પરાવર્તિત કિરણોની સામે બીજો અરીસો રાખી દેવામાં આવે બરાબર છે તો શું તેનું ફરીથી પરાવર્તન થાય છે તો આપણે ચાલો તેને સમજીએ પરાવર્તિત પ્રકાશને ફરીથી પરાવર્તિત કરી શકાય છે તો કે છેલ્લે તમે જ્યારે માનો કે હેર ડ્રેસરની મુલાકાત લીધી હોય બરાબર છે તો હેર ડ્રેસરની મુલાકાત લીધી હોય ત્યારે તમે યાદ કરો કે તમને તે અરીસાના આગળના ભાગમાં જે છે તમને બેસાડે છે બરાબર તમારું વાળ કાપવાનું કાર્ય જે છે પતી જાય પછી પાછળના ભાગમાં તમારા વાળ જે છે કેવા પ્રકારે કપાયા છે કેવા પ્રકારની ફેશન કરી છે પાછળના વાળના ભાગમાં તો એને આપણે જોવા માટે પાછળ કોઈ એક અરીસો લગાવેલો હોય છે અથવા તો તે અરીસો લઈને જે વ્યક્તિ જે છે તે અરીસો લઈ અને તમને પાછળનો ભાગ જે છે એ તમને બતાવે છે અરીસો તમારા માથાના પાછળના ભાગમાં પકડે છે જેથી શું થાય છે કે તમે સામેના અરીસાની અંદર તમારા માથાના પાછળના ભાગ જે છે તેને આપણે જોઈ શકીએ છીએ બરાબર છે પાછળના વાળ કેવા કપાયા છે તે આપણને ખ્યાલ આવે છે તો આટલું તમે બધાએ જોયું છે અને ઘણી વાર જે છે તમે અનુભવ પણ કર્યો છે પહેલીને હવે યાદ રહ્યું કે ધોરણ 6 માં તે વિસ્તૃત પ્રવૃત્તિમાં તે આવા પ્રકારની પ્રવૃત્તિ જે છે કરેલી હતી તેમાં એવું સમજ્યા હતા કે તેમણે પેરિસ્કોપ જે છે બનાવ્યું હતું હવે પેરિસ્કોપ જે છે તે તમે બધા જાણો છો બરાબર છે પેરિસ્કોપની અંદર શું હોય છે તો કે પેરિસ્કોપમાં બે સમતલ અરીસાનો ઉપયોગ જે છે કરવામાં આવે છે અને તે સમતલ અરીસાઓ જે છે બે અરીસાના પરાવર્તનથી તમે વસ્તુઓ જે છે તેને જોઈ શકો છો જે તમે સીધી જોઈ શકતા નથી જે વસ્તુને આપણે સીધી નથી જોઈ શકતા તેના માટે આપણે પેરિસ્કોપનો ઉપયોગ કરીએ છીએ માની લો કે પેરિસ્કોપનો ઉપયોગ
સબમરીન ની અંદર કરવામાં આવે છે, ટેન્ક ની અંદર કરવામાં આવે છે, પછી આપણે પેરિસ્કોપ નો બંકરોમાં જે સૈનિકો છુપાયેલા હોય છે નીચે જમીન ની અંદર, તો ઉપર જે બાર શું થઈ રહ્યું છે તેને જોવા માટે પણ પેરિસ્કોપ નો જે છે ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે બહારની વસ્તુઓને તેને જોવા માટે, જે વસ્તુને સીધી નથી જોઈ શકાતી તેવી બહારની વસ્તુઓને જોવા માટે આવા પેરિસ્કોપનો જે છે ઉપયોગ કરવામાં આવે છે. જેની અંદર બે સમતલ અરીસાઓ આવેલા હોય છે અને આ સમતલ અરીસાઓ જે છે તે આપણને વસ્તુ જે છે જોઈ નથી શકાતી સીધી રીતે, તેને આપણે સરળતાથી જોઈ શકીએ છીએ. એટલે કે ધોરણ સાત ની અંદર, છ ની અંદર તમે જે અભ્યાસ કરી ગયા છો પેરિસ્કોપ વિશે, અને હમણાં પણ આપણે જે અભ્યાસ કર્યો કે જ્યારે હેર ડ્રેસરની આપણે મુલાકાત લઈએ છીએ તો પાછળના ભાગમાં વાળ કેવા કપાયા છે તેને આપણે જોઈ શકીએ છીએ અરીસાની અંદર. તો એનો મતલબ એવો થાય કે પરાવર્તિત પ્રકાશના જે કિરણો છે અથવા તો પરાવર્તિત પ્રકાશ જે છે એને ફરીવાર આપણે પરાવર્તિત જે છે એ કરી શકીએ છીએ. ખ્યાલ આવે છે? હવે મેં વાત કરી પેરિસ્કોપની, તો આપણે ધોરણ છ ની અંદર જે પેરિસ્કોપ જોયું હતું તેને એક વાર યાદ કરીએ. તો કે પેરિસ્કોપ જે છે એની રચના કેવા પ્રકારે હતી? પેરિસ્કોપ જે છે કઈક આવા પ્રકાર હતું કે જેની અંદર બે સમતલ અરીસાઓ જે છે રાખવામાં આવે છે. પેરિસ્કોપની અંદર શું કરવામાં આવે છે? તો કે બે સમતલ અરીસાઓ જે છે તેને રાખવામાં આવે છે. આવા પ્રકારનું ટેલિસ્કોપની રચના જે છે આપણે જોઈ હતી. અહીં જે આ રીતે રાખેલા છે એ અરીસા છે, સમતલ અરીસાઓ. શું છે? તો કે સમતલ અરીસાઓ. બરાબર છે? તો આવા પ્રકારનું કઈક ટેલિસ્કોપ તમે અગાઉના ધોરણમાં જે છે તેને સમજ્યા હતા. હવે માની લો કે કોઈ વ્યક્તિ અહીંથી જે છે એ અવલોકન કરે છે, એટલે કે અહીંથી કોઈ વસ્તુને જોવે છે. બરાબર છે? આ ભાગમાંથી કોઈ વ્યક્તિ જોવે છે અહીંથી જે છે, માનો કે અહીં કોઈ બાર વસ્તુ છે, માનો કે બંકરોમાં સૈનિકો છુપાયેલા છે, તો અહીં માનો કે બહારની જે છે જમીનની અંદર ખાડો કરેલો હોય, ખાડોની અંદર જે છે સૈનિકો છુપાયેલા હોય છે, બહારના ભાગમાં શું થાય છે તેને જોવા માટે માનો કે અહીંથી જે છે પ્રકાશના કિરણો જે છે એ આપાત થાય છે. અહીંથી આવતા જે કઈ કિરણો છે તે અહીં અંદર લાગેલા અરીસા પર શું થાય? તો કે પરાવર્તિત થશે. સૌથી પહેલા જે છે કિરણ ક્યાં આવશે? તો કે આની ઉપર જે છે આવશે, ચલાવે છે, ત્યાંથી તેનું શું થાય? તો કે પરાવર્તન થશે બીજા અરીસા ઉપર. વસ્તુમાંથી આવતા જે પ્રકાશના પરાવર્તિત કિરણો છે તે આ અરીસા સાથે અથડાશે, ત્યાંથી પરાવર્તિત થશે અને બીજા અરીસા ઉપર અથડાશે, ત્યાંથી જે છે એ અહીં વ્યક્તિના આંખ સુધી જે છે પરાવર્તિત થઈ અને પ્રકાશના કિરણો જે છે એ પહોંચે છે. જેથી તમે બહારની વસ્તુઓને સરળતાથી અહીં તમે જોઈ શકો છો. બરાબર છે? તો આવા પ્રકારનું પેરિસ્કોપ જે છે એ કામ કરે છે. એટલે પરાવર્તિત પ્રકાશ જે છે એને ફરીથી પરાવર્તિત જે છે એ કરી શકાય છે, તે તમે આના મદદથી સમજી શકો છો. તો અત્યાર સુધી જે કંઈ આપણે અભ્યાસ કર્યો તે તમે સમજી ગયા હશો. અને નિયમિત પરાવર્તન કોને કહેવાય, અનિયમિત પરાવર્તન કોને કહેવાય, પરાવર્તિત પ્રકાશને ફરીથી પરાવર્તિત કરી શકાય છે, તેમજ આપણે અભ્યાસ કર્યો પર પ્રકાશિત વસ્તુઓ, સ્વયં પ્રકાશિત વસ્તુઓ કોને કહેવાય, તે તમામનો અભ્યાસ જે આપણે આજે કર્યો છે તેને તમારે એકવાર જે છે નિયમિત પરાવર્તન કોને કહેવાય, અનિયમિત પરાવર્તન કોને કહેવાય, તેના વિશે આકૃતિ સહિત જે છે નોંધ જે છે તમારે લખવાની છે હોમવર્કની અંદર. બાકીનો અભ્યાસ જે છે ગુણક પ્રતિબંધો કે હવે પછીના લેક્ચરની અંદર આપણે તેનો અભ્યાસ જે છે કરીશું. આભાર.